હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મીઠા શક્કરપારા જે બહાર આપણે બજારમાંથી લઈને આવીએ છીએ. એકદમ ખસ્તા અને પડવાળા. આજે તેવા જ ખસ્તા અને પડવાળા શક્કરપારા આપણે ઘરે બનાવીશું. આજે એકદમ નવી રીતથી શક્કરપારા બનાવીશું જેથી તમે આસાનીથી એને ઘરે બનાવી શકો. ઇવન તમે પહેલી જ વખત જો શક્કરપારા ઘરે બનાવવાના હશો ને તો પણ તમારા બહાર જેવા એકદમ ખસ્તા અને પડવાળા શક્કરપારા બનશે. તો ચાલો આજે જોઈ લઈએ નવી રીતથી શક્કરપારા બનાવવાની રેસિપી. તેના માટે અહીંયા 500 ગ્રામ જેટલો મેંદો લીધો છે મેં. તમે મેંદો કે પછી એકલો ઘઉં લેવો હોય તો એકલો ઘઉંનો લોટ લેવી શકાય, અને તમે મેંદો અને ઘઉંને મિક્સ કરીને લેવો હોય તો તે પણ લઈ શકાય. બસ એને ચાળીને 500 ગ્રામ જેટલો વજનમાં લઈ લેવાનો. હવે આને સાઈડમાં મૂકી દેવાનું અને એક બાઉલમાં પોણો કપ જેટલું દૂધ લેવાનું. પોણો કપ દૂધને મેં 9 સેકું ગરમ કરીને લીધું છે. આશરે 170 ml જેટલું, આશરે 180 ml જેટલું મેં દૂધ લીધું છે અને તેમાં આપણે દળેલી ખાંડ ઉમેરી દેવાની છે. આ ખાંડને મેં ઘરે જ પીસી લીધી હતી. 1 કપ જેટલી ખાંડ લીધી હતી અને એને ઘરે પીસીને તૈયાર કરી લીધી છે. હવે ખાંડને સરસ મિક્સ કરી લેવાની છે. ખાંડ ઉકળી જાય ત્યાં સુધી આપણે એને સરસ મિક્સ કરતું રહેવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, દૂધ 9 સેકું મેં લીધું છે એટલે એ સરસ આરામથી ઉકળી જશે. પણ જો આવી રીતે તમારી પાસે તળેલી ખાંડ ન હોય તો પછી તમારે અહીંયા એને ગરમ કરી લેવાનું, સાથે દૂધને મિક્સ કરી દેવાનું અને ગરમ કરી લેવાનું. પછી ઠંડુ થઈ જાય ત્યારે એમાં આપણે ઘી ઉમેરી દેવાનું છે. હવે આમાં આપણે મોણ માટે ઘી ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ઘી લીધું છે. તો અહીંયા ઘી ખાસ ધ્યાન રાખવાનું, આપણે એને થોડું ગરમ કરીને પીગાળેલું એટલે કે ઓગળેલું ઘી લેવાનું છે. અહીંયા થીજું એટલે કે જામેલું ઘી નથી લેવાનું. તો એને થોડું ગરમ કરીને પછી એને માપી લેજો. અડધો કપ કે પછી વજનમાં 100 ગ્રામ જેટલું આપણે એને ઘી લેવાનું છે અને સરસ મિક્સ કરી લેવાનું છે. અહીંયા દૂધ 9 સેકું ગરમ હતું એટલે ઘીને વાર નહીં લાગે મિક્સ થતાં. બસ અડધી મિનિટમાં એ સરસ મિક્સ થઈ જશે. તો હવે આને આપણે તરત જ લોટમાં ઉમેરી દેવાનું છે. આ રીતે તમારે મોણને લોટને મિક્સ કરવાની ઝંઝટ ને એવું કંઈ જ નહીં રહે. એક જ વખતમાં તમારો લોટ બંધાઈને તૈયાર થઈ જાય છે. તો આને ધીરે ધીરે આપણે પહેલાં મિક્સ કરતું રહેવાનું છે. સરસ મિક્સ કરી લેવાનું બધું. હવે આ શક્કરપારા ગળ્યા છે. આમાં આપણે થોડુંક 2 ચપટી જેટલું મીઠું ઉમેરી દેવાનું. કેમ કે જો તમારે આની જગ્યાએ પોણો કપ ખાંડ લીધી હોય તો પછી થોડુંક ગળ્યાશ તમને ઓછી લાગશે. તો મોઢામાં ડૂચું ના વળે ને એના માટે આપણે 2 ચપટી જેટલું મીઠું નાખવાનું જેથી ખાંડ બેલેન્સ થઈ જાય. અને આને હવે સરસ મિક્સ કરી લેવાનું. હવે તમે જોઈ શકો છો લોટ થોડોક મને કઠણ લાગે છે એટલે મેં થોડુંક પાણી લઈ લીધું છે અને 1 ચમચી જેટલું પાણી ઉમેરતા જવાનું ને લોટને મિક્સ કરતા જવાનું. બહુ વધારે પડતો ઓવર મિક્સ નથી કરવાનો, બસ આપણે થોડોક મીડિયમ રાખવાનો છે. આપણે અહીંયા પરોઠા અને રોટલીની વચ્ચેનો લોટ હોવો જોઈએ. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. જો ઢીલો હશે તો તમે વણી નહીં શકો અને બહુ કઠણ હશે તો તમે શક્કરપારા છૂટા નહીં પાડી શકો. એટલે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું, બહુ લોટને આપણે મસળવાનો નથી, બસ ભેગો કરી દેવાનો છે અને આવી રીતના થોડોક મીડિયમ ઢીલો લોટ હોવો જોઈએ. તો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે એને ઢાંકીને 20 થી 25 મિનિટ કે પછી અડધો કલાક સુધી એને ઢાંકીને રાખી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો મેં 1/4 કપ જેટલું પાણી લીધું હતું, એમાં 3 ચમચી જેટલું પાણી વાપર્યું છે અને 1 ચમચી જેટલું પાણી વધ્યું છે. તો મેં ટોટલ દૂધ અને પાણીનું મિક્સ કરીએ તો આપણે 1 કપમાં 1 ચમચી મેં ઓછું લિક્વિડ લીધું છે લોટ બાંધવા માટે. હવે અડધો કલાક થઈ ગયો છે અને લોટ સરસ સેટ થઈ ગયો છે. લોટ સેટ થઈ જાય ત્યાં સુધી આપણે કરવાનો. હવે એક વખત હળવેકથી એને મિક્સ કરવાનો, ઓવર મિક્સ ના કરી દેતા. હા, તમે જોઈ શકો છો આ લોટમાં કેવા સરસ અંદર લેયર્સ પડ્યા છે. એટલે આને ઓવર મિક્સ નહીં કરવાનું, બસ લોટ બંધાય એવું ધ્યાન રાખવાનું. હવે આપણે આમાંથી મોટો લુઓ લઈ લેવાનો અને એને હળવે હાથે એક સરખી કિનારી કરી દેવાની અને એને વણી લેવાનો. પછી આવી રીતે ઊંધું કરીને એને આવી રીતે વાળતું જવાનું. તમારે જેટલી વખત વાળવું હોય 5 વખત 6 વખત એવી રીતે વાળીને પછી એનો ગોળ લુવો જેવું કરી લેવાનું. અને પછી આપણે એને વણી લેવાનો છે. હવે વણાણ તૈયાર થઈ જાય એટલે એને આપણે ચોરસ કાપી લેવાનો. તમે જો ચોરસ જ વણ્યો હોય તો પછી કોઈ તમારે પ્રોબ્લેમ નહીં આવે એને કાપવાની. તો મેં આવી રીતે
પીઝા કટરથી કાઢી લીધું છે અને કાપી લીધું છે. હવે આને આપણે કાપા પાડી લેવાના છે. તો આમાં તમારે જોઈએ એ શેપમાં અને એ સાઇઝના કાપા પાડી લેવાના. તમે જોઈ શકો છો મેં આટલી થિકનેસવાળું રાખ્યું છે. તમારે જેટલા જાડા શક્કરપારા જોઈતા હોય એની અડધી થિકનેસવાળું અહીંયા તમારે એને વણવાનું. આનાથી ડબલ એ ફૂલાશે. હવે તેલને મીડિયમ ગરમ કરી લેવાનું અને તેમાં આપણે એને તળી લેવાના છે. ખાસ ધ્યાન રાખવાનું અહીંયા તેલ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. મીડિયમ કરતાં પણ ઓછું ગરમ હોવું જોઈએ તેલને. આવી રીતે તમે એક ના ફાવે તો ઝાડામાં એકારે બધા મૂકીને પછી એને તળવા મૂકી દેવાના. અને પહેલી જ વખત જ્યારે તમે તળવા મૂકો ત્યારે એને અડધીથી 1 મિનિટ એમને તળવા દેવાનું અને પછી ચમચીની મદદથી એને હલાવતા રહેજો. કેમ કે શક્કરપારા છે તે જાડા હોય છે, વજનમાં જાડા હોય છે, એટલે નીચે તળિયે બેસી જશે તો એ ભાગ તમારો એકદમ લાલ થઈ જશે અને ઉપરનો ભાગ આછો ગુલાબી થશે. એટલે એને ખાસ કરીને થોડી વારે આવી રીતે હલાવતા રહેજો અને તળતા લેજો મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર. મીડિયમ ફ્લેમ પર નથી રાખવાની, એના કરતાં પણ ધીમી રાખજો, જેથી આપણા શક્કરપારા એકદમ સરસ તળાય અને ખસ્તા બને. આવી રીતે આછા ગુલાબી રંગના થઈ જાય ત્યાં સુધી આપણે શક્કરપારાને તળી લેવાના. તમે જોઈ શકો છો સરસ મજાના પડે છૂટા પડ્યા છે અને ખસ્તા પણ બન્યા છે. તો ખાસ ધ્યાન રાખજો દૂધથી લોટ બાંધવાનો અને લોટ એકદમ મસળવાનો નહીં, ઓવર મસળવાનો નહીં. અને આવી રીતે વાળીને તમે જો આ શક્કરપારા બનાવશો તો તમારા શક્કરપારા બહાર જેવા જ એકદમ સરસ ખસ્તા અને પડવાળા બનશે. તો તમે જોઈ શકો છો આપણા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે ચોક્કસથી ઘરે શક્કરપારા ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. સાથે ફોલો પણ જરૂરથી કરી દેજો ચેનલને. તો તમે એન્જોય કરો આ મીઠા શક્કરપારા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. તો તમે એન્જોય કરો આ ખસ્તા અને પડવાળા મીઠા શક્કરપારા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.